એક માળાના મોતીડા એક માળા આઝાદ ગામમાં મિત્રો આજ આ ભાવનો માંડવો છે ભાવથી આજ ગરીબની ઝૂંપડીએ મારો બાપ કારા પાણા વાળો મારો બાપ રખો આવ્યો છે મારી અમારી રાતનો ભાવ પૂરો કરવા અને અમે આજમાં ભાઈ મને કે ભાઈ કોઈનું નામ ન લેતા કારણ કે અહીંયા આગેવાન તો મારો બાપ રખો છે અમારા નામ ગવારીને અમારું શું કરવું ભાઈ કે બાપ પણ આ પહોળા મારી નાય આ પહોળાનો બાપ બાપ બહુ કસોટી પડી બહુ દુઃખ પડ્યું અહીંયા આ સુનકાર જગ્યા અમારી નાય તમે આમ નજર નાખો ને તોય ન્યા મોહણીયું છે આમ નજર નાખો તો ન્યા મોહણીયું છે આમ નજર તો નાખો ન્યાય મોહણીયું છે ભાઈ સારે ફરતું શમશાન છે અને વૈષ્ણવ મારો કારા પાણા વાળો મારો બાપ રખો બેઠો છે બાપ જાગતા મહણિયા હુના કરી અને આજ સંદ્રનું ઝાડવું બનીને બેઠો છે મારો બાપ આપો તમે જોવો તો મારી નાચ આ મોજ મોજીની માલિકા વર્ષોથી બેઠો તો વર્ષોથી મારો બાપ રખો બેઠો કોઈ મારી લાજમાં કે દુઃખ પડે એ કોઈ મારી લાજ એ મારે કોઈ દુઃખ બાપ કોઈ મારી લાજમાં કે દુઃખ પડે અને દુઃખમાં મારા બાપ કાળા પાણા વાળા મારા બાપ રખાને યાદ કરતા ને હાથમાં ગેડીઓ લઈ માથે આડિયારી પાઘડી વાળી અને બાપ મારી લાજ પાસે આવીને ઉભો રહેતો આમળો એ આમળો નાજના પીખીલા આમળો બાપ આની રચના તો જોવો તમે ધર્મની ગતિ કેવી છે બાપ આ મોજ નદીની મેલીભાઈ એક ખાલી પાણો હતો પણ એની દયા વગર કાંઈ નથી થતું બાપ એની દયા વિનાનું પાંદડું ન હલે પણ ત્યારે ઝિલમિલ શોક મારી નાય અને આ ઝિલમિલ શોક નું ગ્રુપ છે આ બધું મારી નાય ના પંખી બાપ અશ્વિન શોક નું ગ્રુપ છે બાબા અહીંયા ઝિલમિલ શોક માં મારો બાપ રખો બેઠો છે બહુ મોટો માનવો થાય છે ભાઈ અશ્વિન શોક નું ગ્રુપ છે મારા બાપ સાલી પહોળા પણ જ્યારે
આ ઉપલેટાની માલિપા બધે માંડવા થતા ને ઓહો બાપ આ એક મારી નાઈટના પંખીડાનો ભાવ એ મારા બાપ રખા અમે તને હું આપી શકી અમારી કાંઈ સતા નથી એ મારા બાપ રખા અમે તને કાંઈ આપી શકી અને એક તારો નવરંગો માંડવો રૂપ બાપ અને માંગી ભીખી મારી નાઈટના ગર્ભની માંગી ભીખી અને જેદી અહીંયા દાદાનો માંડવો રોપ્યો ને તેદી આ સાલી જ પહોળાવું આંબળા મારા બાપ તારી પાસે કાંઈ બીજું જોતું નથી પણ તારી તારી જગ્યામાં વર્તી ખાઈ છે બાપ કોઈ લારીઓ લઈ અને બકાલા વેચવા જતા હશે કોઈ બકાલનો ધંધો કરતા હશે બાપ અને એ મારા બાપ રખા કોક ની પેલા આવે અશ્વિન જોકની માલિકા બધા ભેગા થયા હાલો ને માંડવો કરી અને વર્ષોમાં હું નીતિનભાઈ આ 5મા મહિનાની 30-31 તારીખ લેતા પેલા 3 માંડવા કર્યા ને આ ચોથો માંડવો મારી નાય દઉં પણ આ વખતે એ મારા બાપ તારો માંડવો બદલે મારી લાગના પંખીલા મારી લાગના પંખીલા અને અમારા કાળજા ફફડતા હોય માથે એક રાજાના મનાણ થઈ ગયા હોય અને બાપ અને તને જમવા ઉતારી કદાચ મારા બાપ રખા તને ઠીક થતું હોય અમને ઠીક નથી થતું મારી નાય એટલે આ તારીખ આપી છે કે મારી નાયકના પંખીલા રાજીને એમાં હું બાપ રખો રાજી છું પણ જ્યારે એ પહેલી વખત દાદાનો માંડવો કર્યો ને અહીંયા દાદાના માંડવાનું આયોજન ગોઠવાઈ ગયું અને એ કાળી હમાણ જેવી માતા વાદળી ચડી હતી અમુક અમુક પહોળા તેથી રોયા હતા આપણે હવે મારા બાપ રખા માંગી તારો માંડવો કરવા બેટા એ મારા તારા એ મારા બાપ અને જગત વાતો કરશે કે જો મારી નાયક ને વાયક દીધા હતા અહીંયા 40 જણાનું ગ્રુપ રહ્યું ને રોયું તું એ મારા બાપ રખા દુનિયાને વાતો કરાવવા બેઠો ને બાપ એ દુનિયાને વાતો કરાવવા બેઠો કે ના પાડી હોત તારો માંડવો નો નાખ અને માથે કાળી હબાણ જેવી વાદળી ચડી ધીરે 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 વરસાદ વરસવા માંડ્યો મેઘરાજા મારા મોજ નદીના મારા બાપ તારા મારા મારા બાપ લૂટાવા બેઠો
કાળજા કેટલા ખેદાણા છે તેથી આ સાલી જણા દાદાના મંદિર હમા ઉભા રહી ગયા હતા મારા બાપ રખા મારા મોજ નદીના કાના પાણા વાળા મારા બાપ રખા પાકી ભીગી આ તારો માંડવો નાખવા બેઠા અને હમણાં આ સારા દેશમાં તો વરસાદ વરસવા માંડ્યો હમણાં અહીંયા અમે આયોજન ગોઠવું છે માંડવા વિખાઈ જાય મારી નાઈટના પંખીડા વ્યા જાય અને પંખીડા વગરનું મારા બાપ રખા તું કેમ જમીશ તારો માંડવો હોવો પડી જાય બે હાથ જોડી કરગરવા મજા અને ધીરે ધીરે વરસાદ વરસતો આવે મારી નાઈટ તેથી આ સાલી જણા હતા ને ગ્રુપ બે હાથ જોડી અને ત્રીજું માથું નમાવી મારા બાપ રખા જો આ માંડવાની લાજ રાખી દે ને તો જ્યાં લગી તારો માંડવો ન પતે ને ત્યાં લગી અમે પગની માલિકામાં પગરખા નહીં થઈ તારા માંડવાજી મારા બાપ રખા તારા માંડવાની માલિકામાં ઉઘાડા પગે રખડશું પણ તારા માંડવાનું માયતમ જવા દેતો ને મારા તારા પાણા વાળા મારા બાપ રખા અને તેથી મારી નાદ આનો આ મોજ નદી અને હમા કાંઠે કે ધોધમાર વરસાદ વરસતો હતો અને અહીંયા દાદાનો માંડવો ચાલુ હતો તમારી નાઈટના પહુલા રોવે અને મારા માંડવાની માલિપા હું કાળા પાણા વાળો રખો જો આવીને ખમા નો કહું ને તો દુનિયાની માલિપા મને કાળા પાણા વાળા મને બાપ રખાને મને ખોઈ મારા બાપ રખા આ તારો સોથો માંડવો અને અહીંયા અનેક મારી નાઈટ ને ઉતારો દીધો છે મારી નાઈટ ની દેવી નો ઉતારો દીધો અને મારી નાઈટ ના પંખીડાઓ માંગ્યું ને ઈ તે કરી દીધું છે મારા બાપ રખા हमारे राजा विक्रम ने देवी मरी पर दुखनी राजा वीर विक्रम ने देवी हे आया गद्रपा महान चारे फरता संसान અને વૈષ્ણવ એ નદીને કાંઠે મારો બાપ રખો બેઠો છે મારી ઉગતાની મેલડી બેઠી છે અને મારી રાજા વીર વિક્રમની દેવી મારી માં લાલભાઈ ફૂલભાઈ અમરભાઈ કીકભાઈ બેઠી છે આયા કોઈ 100 મહિનાનું છોકરું કદાચ નીકળે અને કદાચ આ શમશાન છે આડું ભૂતળું ઊભું રહી જાય અને બાપ કીધી કે હું આખું વિષય દાપો લઉં ને તો જગતની માલિકાના રાજા વિક્રમની દેવીને મને શાર
તન ભજો બજાય તન ઓળખો ત્યાં તન ઓળખાય મારી નાઈટ ના કામ છે આ ખાઈને બેઠો છો આ બરાબર આ મારી નાઈટ એની હાથુથી એકઈ નથી રોતા હો લાજુ નો લૂંટાવા દેતો લાજુ લૂંટાવા વરસાદ રહેતો તો અને આયા અમારી નાઈટ ના પહોળાઓ બાધા લીધી કે દાદા તારો માંડવો છે કે માંડવો એમ કેમ થઈ જાય ને ત્યાં સુધી અમે પગની માલિકા અમે પગરખા નહીં ફેરી મારી નાઈટ અને તેથી આખી રાત આ સાલી જણા ઉગાડા પગે રેખડાતા હો કે જો મારી નાઈટ ના પહોળા આવો આવો ભાવ રાખો અને જો તમારા ભાવમાં જો ફૂલો નો પડી જાવ ને તો મને મોજ નદી વાળા એ મને કાળા પાડા વાળા મને બાપ રખાને મને કોઈ લાગે બાપ દાઈન મારા બાપ રખા દાઈ મારી નાઈટ ના પંખીડા ઉડલટની જગ્યામાં રખડતા હોય ને બાપ અને કોઈ ખોટો અન્યાય કરે કોઈ લાગ્યો લાગ માંડે અને બાપ જો આગળી સીઝન જો પોષે નો છોડી જાવ ને તો મને કારા પાડા વાળા મને બાપ રખાને મને કોઈ લાગે બાપા એક ભાવનું ધર્મ છે પણ આ પંખીડાનો ક્યારુનો ભાવ છે એટલે અને મને હમણાં ફરમાઈશ થઈ ગયા કે આજ મારા બાપ કારા પાણા વાળા રખાનું જંતર કહી છે મારા બાપ કારણ કે આજ મારો બાપ રખો એ મારી રાતના કામેથી આ ખાઈને બેઠો છે બાપ ને એ જંતર વાગે
આ મોહમ્મદની કાંઠે મારા બાપ અમારો બાપ તારા પાડાવાળો બાપ રખો બેઠો છે મારા બાપ અને આ ગ્રુપ આ સાલીજરાનું ગ્રુપ છે ને મારા બાપ આ ભાઈ ભાઈ જેવો સંબંધ છે મારા બાપ એ દોસ્તી હમ નહીં તોડેંગે तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे આ જગ્યામાં મારા બાપ રખાએ ભાઈ ભાઈ જેવો સંબંધ બનાવી દીધો છે મારા બાપ એટલે જમદ સરદ તારો દરબાર આ દશરથ તારો દરબાર ઇન્દ્રજની આશા કરે આ યોધ્યા નગરી બનાવી દીધી છે ભાઈ આ મોજ નદીને કાંઠે યોધ્યા નગરી બનાવી દીધી પણ ભાઈઓ નાનું બેકાર અરે રે એમ કડવું લાગે કાગડા આ એકા વગર હાલતું નથી ભાઈ ય રામ વનમાં ય રામ વનમાં હાલા મારા ભાઈઓ રે રામ વનમાં હાલા મારા ભાઈઓ રે વનમાં નથી જાવું મારા ભાઈઓ રે વનમાં નથી જાવું મારા ભાઈઓ રે અમારું પ્લેટા આ જગ્યાની મારી પાસે આવો નવો ભાવ રાખો ને મારા બાપ રખા ઉજરા મારા બાપ આ કારા પાડા વાળો બાપ રખો બેઠો છે આ જગ્યાની મારી પાસે તમારી જોડી કોઈ દી નહીં તૂટવા દે એટલે આટિયારી પાઘડી આ પગમાં સાકલડી આ રખા બાપા તારી લીલી સેવાડી આ થોડો ગોડલે સવાર આ પહોળા હું કહેતા હોય આ રખા બાપા આવો દુખિયાના રે દુઃખ
બાપ આ જગ્યામાં મારો કારા પણ વાળો મારો બાપ રખો બેઠો છે મારા બાપ જ્યારે જ્યારે આ જગ્યાની માલપા દાદોનો નવરંગો માંડવો થાય ત્યારે ગાઈ દો અમારું વસુલનગર ગ્રુપ આ જગ્યાની માલપા આવીને વાત માંડતું હતું ઓ કવસુ સેલીને પેલી આ દુઆ કરું દિન મારા સ્વિન ગ્રુપ ને તું હાસવીને રાખજે એના બધા દુઃખ દાદા હરી તું ઓછો સુખ લઈને પણ એટલું કરી દે ત્યારે આ જગ્યાની માલપા મારો બાપ રખો હાબતો થઈ જતો માંગી લો મારી નાજ એ માયા ધન દોલત મિલકત માંગી લ્યો બેટા અને હું દેતા પાછો પડું ને કીધું બોલે કારા પાણા વાળા રખવાને ખોજ લાગી જ્યારે આ નાઈટ કેતી હોય ઓ હો રે રખા દાદા માંગી તો જો તોય મારો જીવડો દઈ દો આ જિંદગી અમારી તારા નામ કરી દઉં આ દોલત અમારી તારા નામ કરી દઉં માંગી તો જો તો મારો જીવડો જ્યારે આ વસ્તુ મારી નાચ કીધી હોય આ હું ક્યાં કહું છું દાદા આકાશ ધરી દો તમારા ખોડે દાદા જગાતો કરી દો મારા કારા પણ મારા દાદા રખા એ હમરે હાબ દો અમારી કારી વેલ તને રે બોલાવે આ ડાકના તાલિયા નાય તો રમે છે રે દાદા ડાકના તાલિયા નાય તો રમે છે
ઝીલવા ગયા તા કે ગરબે ઘૂમવા ગયા તા આજે ગ્રુપના માણસો જે કટિંગ કરવા વાળા છોકરા છે ને મારા બાપ કટિંગ કરવા જાવ અને આ જગ્યામાં મારો બાપ રખો બેઠો છે મારા બાપ 52 ગજનો નેતો ચલાવીને બેઠો છે એટલે આ તજા 52 ગજની ફરકે આ જોઈ મારું મનડું હરખે આ કોડિયા આ તજા 52 ગજની ફરકે મારું મનડું હરખે આ દાદા તારા મંદિરિયામાં બોલે જીણામો ધન મારા રખા બાપા ધન મારા રખા બાપા
જગ્યામાં મારો બાપ રખો જાગી ગયો છે ભાઈ. મારો બાપ રખો જાગી ગયો છે અને અમારી કાર્યવાહીના રખોલીઓ મારો બાપ રખો અમારી નાયકનું રક્ષણ કરે છે મારા બાપ. અને અમારી નાયક મારા બાપ રખાને જગાડે છે પણ કે ये तुम जागो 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 मारा रखा